હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે હું તમને લઈ જઈશ પનામા સિટીની મુલાકાતે કે સિટી કેવું છે, બીચ ઉપરનું સિટી અહીંયા કેવું દેખાતું હોય છે, બધું જ તમને આ વિડીયોમાં દેખાડવાની છું। આશા રાખીશ કે તમને લોકોને મારો આ વિડીયો ખૂબ જ સારો લાગશે। જો થોડું પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ। Okay, huh? Very good. Huh? Huh? આના પછીના વિડીયોમાં હું તમને લઈ જવાની છું પેન્સિકોલા બીચ ઉપર। એટલે જ કહું છું, હજી સુધી મારી ચેનલને તમે લોકોએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ખૂબ જ સરસ વિડીયો લઈને હું આવવાની છું। ઇન્સ્ટાગ્રામમાં તમે લોકો મને ફોલો ન કરતા હોય ને ત્યાં પણ મને ઝડપથીને ફોલો કરી દેજો। એકચ્યુઅલી અમને હોટલ પાસે પાર્કિંગ નહોતું મળ્યું તો અમારે સામે કાર પાર્ક કરવી પડી હતી, તો અત્યારે અમે ત્યાં નીકળી ગયા છીએ। હવે અમે જઈશું કંઈક એક્સપ્લોર કરવા માટે, જોઈએ શું એક્સપ્લોર કરીને આવીએ છીએ। તો સવારમાં તો બીચમાં ને એમાં સરસ નાયું, એન્જોય કર્યું, અને હવે બસ થોડુંક સરાઉન્ડિંગ ફરશું આજુબાજુ। મીશુ લેટ્સ ગો બોલતો, લેટ્સ ગો મિશાસ ગો। આજ તમારા બેનું ના સરખા કપડા થઈ ગયા છે, તારા મિશીના। યા મારું નથી, તમને બેને કઈ મેચિંગ દૂર દૂર થાય એવું જ નથી કે। In 100 feet, turn right onto Front Beach Road. તો આ છે પનામા સિટીની સ્ટ્રીટ। અહીંયાના તમે ગમે તે બીચ લોકેશન ઉપર જાઓ ને ત્યાં આવી જ રીતના હોય છે, એક સ્ટ્રીટ હોય છે અને આજુબાજુ મોલ ને એવી રીતના હોય છે, અને એક સાઈડ આખા બીચ હોય છે। તો મેં તમને સવારે અમારી હોટલ પાસે જે બીચ હતો તે શેર કર્યો। અહીંયા બધા સરખા જ બીચ હોય છે, તમે આગળ તમે જાઓ તો ત્યાં બીજી હોટલનો એનો બીચ હોય, પબ્લિક બીચ હોય, એવી રીતના ડિફરન્ટ કાઇન્ડ ઓફ હોય છે। તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ, એક અહીંયા મોલ છે ત્યાં જઈએ છીએ। અને અહીંયાના એકચ્યુઅલી એવું હોય છે કે અહીંયાની પબ્લિક આપણે કહીને કે જે જગ્યાએ આવેલી હોય ને ત્યાં જ તે સૌથી વધારે એન્જોય કરે, એવું નહીં કે આ જગ્યાએથી ને અહીંયા ફરી લઈએ રાઈટ। તો તે અહીંયા થોડુંક ડિફરન્ટ છે આપણા ઇન્ડિયન્સ કરતાં। તો તમે જોઈ શકો છો કે લેફ્ટ સાઈડ બીચ છે અને આ આખો આવી રીતના રોડ છે કે જે ખૂબ જ સરસ લાગતું હોય છે। અને અહીંયા છે ઘણી જ બધી હોટલ્સ। તો આ જ હોટલ જે તમે જોવો છો ને તે આગળ અમારે હોટલ હતી। તો અહીંયા પણ અમે ઘણી જ હોટલમાં ચેક ઇન કર્યું હતું કે ક્યાં અમારે એકચ્યુઅલી કિચનવાળી હોટલ જોતી હતી એટલે। તો અહીંયા તમે ગમે ત્યાં જાઓ, તમે ટેમ્પાના ક્લિયર વોટર સાઈડ પણ તમે જાઓ તો બધી જ જગ્યાએ તમને આવી જ રીતના બીચ ઉપરના સિટી દેખાશે। આપણે કેવી રીતના ગોવામાં હોય એવી રીતના। તો ગોવામાં અહીંયા ને એવી રીતના કાર પણ મળતી હોય છે, જેમ કે ગોવામાં આપણે બાઇક ને એવું મળી જાય ને એવી રીતના પણ અહીંયા મળતું હોય છે। તો લેફ્ટ સાઈડ છે આખો પબ્લિક બીચ છે, ત્યાં કોઈ પણ આવી શકે, અને ત્યાં પાર્કિંગની ફી હોય છે એ આપણે દેવી પડતી હોય છે। તમને મારો વિડીયો કેવો લાગે છે જરૂરથીને મને કમેન્ટ કરજો। તો આજે ને હું તમારી હારે અમેરિકાનું મિની ગોવા હું શેર કરી રહી છું। તો અમે અમારા લોકેશન ઉપર પહોંચી ગયા, જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે અહીંયા અમે શું કરવા આવ્યા છીએ, સ્કાયવ્હીલમાં બેસવા માટે। આવું તો સ્કાયવ્હીલમાં પણ મિશાએ સામે ટ્રેન જોઈ લીધી, તો હવે પહેલાં અમારે એમાં જવું પડશે, પછી આનમાં જશું બેસવા માટે। Thank you. મીશુ મજા આવી ગઈ તને? હમણાં થશે મીશુ ટ્રેન ચાલુ। આખો આનો જો કમર આવશે।
બાજુ આ બાજુ. તો અત્યારે હવે અમે ટ્રેન રાઈડની મજા લઈશું થોડીક વાર માટે. અહીંયાની જે આ ટ્રેન છે ને એ આખો અહીંયાનો આ જે મોલ છે ને તે ફેરવતી હોય છે. તો વિચાર્યું ચલો એમાં બેસી જ જઈએ અને આજુબાજુનું બધું જોઈ પણ લઈએ. અને બીચના આપણે કહીને કે ત્યાં જ્યાંથી ચાલુ થતું હોય ને પબ્લિક માટેનો એરિયા ત્યાંથી ને ટર્ન મારીને પાછી રિટર્ન લઈ આવશે. હવે અમે જઈ રહ્યા છીએ સ્કાય વ્હીલમાં. ખબર નહીં મિશા માટે ફર્સ્ટ ટાઈમ છે, એનો કેવો એક્સપિરિયન્સ રહે. ચલો. હા પપ્પાને જવું છે એમાં. કેવો એક્સપિરિયન્સ રહેશે મિશીનો? ખબર ના પાડે છે અત્યારે તો. Okay. કેમ સ્વેટર કાઢી નાખ્યું બેટા? તને ઠંડી નથી લાગતી ને? મમ્માને એના માટે જ લીધી છે બેગી, બધું સાચવવા માટે. Misha! Wow! Misha, pinain mo beta. It's okay. Wow! ઓકે અહીંયા Yay! અત્યારે સ્વેટર પહેરવું છે ને? એ મિશુ Misha! હે Good, good. Yay! વાવ મિશુ આમ જો આ બાજુ જો. વાવ જો Misha, wow! હે કોઈ કાલો કામ તો ના કોઈ કરે બેટા. ગુડ વાવ! હે નહીં હજી તો બેટા વાત છે. કેવી મજા આવે છે. જો બીજો ભુવા જો. ભૂવા કેટલું બધું દેખાય. ભુવા સામે જો. એને દેખાડ છે કે મને જો નથી. જો અમે ભૂવા દેખાય છે. ઉપર ઉપર અહીંયા ભૂવા. ગુડ ભૂવા દેખાય. આ મારો વિડીયો ને આખો 5 મિનિટનો હતો, પણ મેં એટલો એને ફાસ્ટ ફોરવર્ડ કર્યો ને એમાં મારું લિટલ મંકી ના ચટર પટર જ કર્યા રાખતું હતું. કન્ટિન્યુ બોલ પણ એને ખૂબ જ મજા આવી હતી. અમને થોડુંક એવું હતું કે કદાચ બીસે તે, પણ એવું કંઈ થયું નહીં. તો બસ છોકરાઓને શું મજા આવે એટલે આપણને પણ સારું લાગે. તો હવે આ જે રાઉન્ડ મારું છું ને એમાં હું તમને દેખાડીશ કે મેં તમને ના આના આગળના વિડીયોમાં કહ્યું હતું કે અહીંયા રીપ કરંટ છે. તો રીપ કરંટ એકચ્યુઅલમાં હોય ત્યારે કેવું લાગે ને એ અહીંયાથી ને દેખાય છે. તો હમણાં હું તમને એ પણ દેખાડીશ. અહીંયા તમે બિલ્ડિંગની પાછળ જોઈ શકો છો તે રીપ કરંટ છે. આ સાઈડનો તમે રાઈટ હેન્ડ સાઈડનો દરિયો જોઈ શકો અને અહીંયા જોઈ શકો. મેં ઝૂમ પણ કર્યું અત્યારે. તો આ સામે તમને જે દેખાય છે ને તેને રીપ કરંટ કહેવામાં આવે છે. તો એ હોય ને ત્યારે ખૂબ જ ધ્યાન રાખવું પડે. તો આજની અમારી સ્કાય વ્હીલની રાઈડ પૂરી થઈ અને હવે અમે જઈશું બીજી તરફ.
આની પહેલાં અમે લાસ વેગાસમાં પણ બેઠેલા છીએ, તો એનો એક્સપિરિયન્સ તો કંઈક અલગ જ હતો, કારણ કે એ વર્લ્ડની હાઈએસ્ટમાંથી ને સેકન્ડ નંબર ઉપર આવે છે. હેલિકોપ્ટર છે બેટા. હા, શું છે અહીંયા? તો અમને તો કંઈ દેખાતું નથી. તને શું દેખાય છે? હમણાં મેં તમારી હારે જે મોલ શેર કર્યો હતો ને ટ્રેનમાંથી ને, તો એ ત્યાં જ ને આવી રીતના સ્ટ્રીટ છે, ત્યાં આવી રીતના ઘણા બધા નાના નાના સ્ટોલ પણ નાખેલા હોય છે. તો અહીંયા નાના સ્ટોલની અંદર હિના ટેટુ હોય છે, હેર રેપ્સ હોય છે, ઘણું જ બધું હોય છે. ઘણી વખત હેર સ્ટ્રેટનિંગ, હેર કર્લ્સ ને એવું પણ કરતા હોય છે. અને એના ચાર્જીસ અને એ બધું જ પણ હું આ વિડીયોમાં શેર કરી દઈશ, કે જેથી તમને લોકોને પણ ખ્યાલ આવે કે અહીંયા શું ચાર્જીસ લેતા હોય છે. આ આખી ને ત્યાં સ્ટ્રીટ જ છે, ત્યાં ઘણી જ બધી છોકરાઓ માટે પણ એક્ટિવિટી હોય છે. અને સ્ટારબક્સ છે અને ન્યુયોર્ક સ્ટાઇલ પિઝા એન્ડ ગ્રીલ છે અહીંયા. તો અમે બસ હવે થોડીક વાર અહીંયા સ્ટ્રીટ ઉપર ફરશું અને પછી અમે ખાશું પિઝા. તો અમે લોકોએ ન્યુયોર્ક સ્ટાઇલ પિઝા મંગાવ્યો હતો અને ફ્રેન્ચ ફ્રાઈઝ મંગાવી, અને મીશાને અત્યારે પિઝા જ ખાવો છે. તો યાર ચાલો અમે અમારું અત્યારે લંચ એન્જોય કરીએ. આશા રાખીશ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.